હવે આગળ વાત કરીએ તો જામનગરની અને સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલ ખાતે રૂપિયા 75 લાખના ખર્ચે તૈયાર થયેલ આઈસીયુ સેવાનું ભાજપના ધારાસભ્ય રેવાબા જાડેજાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું। જામનગરની અને સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલ ખાતે રૂપિયા 75 લાખના ખર્ચની આઈસીયુ ઓએન વ્હીલ એમ્બ્યુલન્સ સેવાનું ભાજપના ધારાસભ્ય રીવાબા જાડેજાના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું। આ તકે જીજી હોસ્પિટલના ઉચ્ચ તબીબો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા। આરોગ્યની આ નવી સેવા જામનગર સહિત આસપાસના 3 જિલ્લાઓને આશીર્વાદરૂપ સાબિત થશે। જામનગરમાં SBI અને ધારાસભ્ય રીવાબા જાડેજાના માતૃ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી જીજી હોસ્પિટલને એમ્બ્યુલન્સ ભેટ આપવામાં આવી છે। આઈસીયુના અદ્યતન સાધન સામગ્રી સાથે એમ્બ્યુલન્સને સજ્જ કરવામાં આવી છે। પોરબંદર, દ્વારકા અને જામનગર જિલ્લામાં આઈસીયુના સાધન સામગ્રી સાથે પ્રથમ એમ્બ્યુલન્સ સેવામાં કાર્યરત કરાઈ છે। ક્રિટિકલ દર્દીઓને એમ્બ્યુલન્સનો ફ્રીમાં લાભ મળશે। રીવાબા જાડેજા સહિતના મહાનુભાવોએ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું। હર્ષલ ખંડેડિયા, ZSTV, જામનગર। મારા જન્મદિવસના દિવસે જે આઈસીયુ ઓન વ્હીલ SBI સૌજન્યના માધ્યમથી અને માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ એટલે કે મારા ટ્રસ્ટના માધ્યમથી સંયુક્ત ઉપક્રમે આપણી જામનગર જિલ્લાની હોસ્પિટલ જીજી હોસ્પિટલ ખાતે જેનું અમે લોકાર્પણ કર્યું હતું, આપ્યું હતું, એ હવે ફૂલી ઇક્વિપ થઈ અને આજે લોકોની સેવામાં ઉપલબ્ધ છે। એના માટે હું ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું ફરી એક વખત SBIની પૂરી એન્ટાયર ટીમને અને એમનું સાહેબના આખી જે બહુ ક્વિક પ્રોસેસમાં આઈસીયુ ઓન વ્હીલ આપણને ઉપલબ્ધ કરાવી છે। અને જામનગર જિલ્લાની વાત કરીએ તો ફક્ત જામનગર સિટી નહીં પણ પોરબંદર જિલ્લો આવી જાય, દેવભૂમિ, દ્વારકા, ખંભાળિયા અને આસપાસના 3 જિલ્લાને આપણે સંયુક્ત રીતે રાખીને જોઈએ તો આ આઈસીયુ ઓન વ્હીલ એ ખરેખર આશીર્વાદરૂપ આપણા જીજી હોસ્પિટલ માટે છે। આમ તો અમે એવી અપેક્ષા અને આશા રાખીએ કે કોઈને આ એમ્બ્યુલન્સની જરૂર જ ના પડે, બટ ક્રિટિકલ કેર કેસીસમાં જ્યારે ડોક્ટર્સ રેફર કરતા હોય છે બહારના સ્ટેશન માટે થઈ કે ફર્ધર સારવાર એમને મળી રહે માટે થઈ અને કોઈ ઓન રોડ ડેથ ના થાય, કેઝ્યુઆલિટી કોઈ એવી રીતે ના થાય એના માટે થઈ અને આઈસીયુ વ્હીલ ખૂબ જ અતિ આવશ્યક આપણા જીજી હોસ્પિટલ માટે જરૂરી છે અને એ આજે સંપૂર્ણ ફૂલી ઇક્વિપ સાથે આપણને જામનગર હોસ્પિટલને અમે આજે સોંપેલી છે। એટલે હું જામનગરના જીજી હોસ્પિટલના ડીન મેડમ છે, એમની એન્ટાયર ટીમ છે, એમની સાથે રહીને આજે અમે એનું લોકાર્પણ ફરી એક વખત કરેલું છે કે હવે લોકોની સેવામાં એ ઉપલબ્ધ રહેશે અને કોઈ પણ જાતની જે સુવિધા પાયાની સુવિધાથી લઈને હાઈલી ઇક્વિપ્ડ જે સુવિધા હોય છે આઈસીયુ વ્હીલમાંથી અત્યારની જરૂરિયાત પ્રમાણે ઓન રોડ કોઈ ડેથ છે એ ઘટે એવી કોઈ ઘટના દુર્ઘટના આકાર ના લે એ માટેની ફૂલી સજ્જ આઈસીયુ વ્હીલ છે એ આપણને જામનગર જીજી હોસ્પિટલને મળેલી। પ્રાંતિજ પ્રાઇમ, પ્રાંતિજ ખાતે પહેલું અદ્યતન તમામ સુવિધાઓ યુવક રાજ ડેવલપર્સ નિર્મિત કોમર્શિયલ શોપિંગ સેન્ટર એટલે કે પ્રાંતિજ પ્રાઇમ, પહેલું રેરા અપ્રુવર શોપિંગ બધી જ સુવિધાઓથી સજ્જ, આકર્ષણ એલિવેશન, બેઝમેન્ટ પાર્કિંગ, 1 મેડિકલ સ્ટ્રક્ચર લિફ્ટ, 2 રેગ્યુલર લિફ્ટ, દરેક યુનિટમાં વોશરૂમ, ફાયર સેફ્ટીથી સજ્જ અને રેડી પોઝિશન, દરેક ગ્રાહક વેપારીઓને પરવડે તેવી નજીવી કિંમત, હોસ્પિટલ, હોટેલ, નાસ્તા હાઉસ, પ્રોવિઝન સ્ટોર, ડેરી પાર્લર સહિતના તમામે તમામ ધંધાઓને અનુરૂપ મોકાની જગ્યા, વહેલા તે પહેલાના ધોરણે, હવે ફક્ત જૂજ યુનિટ જ બાકી, ફેસ્ટિવ બુકિંગ ઓફર, બુકિંગ કરાવો દશેરા સુધીમાં અને મેળવો યુનિટ કિંમત પર 5% ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ ઓફર તારીખ 1/9/2024 થી 12/10/2024 સુધી છે। એકવાર પ્રાંતિજ પ્રાઇમ કોમર્શિયલ શોપિંગ સેન્ટર ની અવશ્ય મુલાકાત લો। સ્થળ પ્રાંતિજ પ્રાઇમ, જનતા પેટ્રોલ પંપ ની બાજુમાં, પોલીસ સ્ટેશન ની સામે, સાપર રોડ, નેશનલ હાઈવે નંબર 48, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા, મોબાઈલ નંબર 8511724403, મોબાઈલ નંબર 9990999
0161. જાહેર આમંત્રણ પ્રાંતિજ ખાતે શ્રી ખેતરવાડા મેલડી માતાજીનું 12મો બે દિવસીય પાટોત્સવમાં માઈ ભક્તો તથા ધર્મપ્રેમી લોકોને જાહેર આમંત્રણ. પાટોત્સવના પ્રથમ દિવસે તારીખ 16-10-2024 બુધવારે સવારે 9:30 કલાકે શ્રી ખેતરવાડા મેલડી માતાજીના મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળશે અને પ્રાંતિજ રેલવે સ્ટેશન, બજાર ચોક, ખોડિયાર કુવા, ભાખરિયા બસ સ્ટેશન થઈ અને પરત શ્રી ખેતરવાડા મેલડી માતાજીના મંદિર ખાતે પરત આવશે. નગરયાત્રામાં પરમ પૂજ્ય મહંત શ્રી જયરામ કિરીજી ગુરુ, શ્રી બળદેવ કિરીજી મહારાજ તથા શ્રી લક્ષ્મણ ભારતી મહારાજ, જરણેશ્વર મહાદેવ મંદિર, મહેતાપુરા હિંમતનગરના મહંત ઉપસ્થિત રહેશે. તો પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસ ગુરુ અનિરુદ્ધદાસજી, નિર્મોહી શ્રી વીરેશ્વર મહાદેવ મંદિરના મહંત ઉપસ્થિત રહેશે. તો તારીખ 16-10-2024 બુધવારના રોજ રાત્રિના 9:30 કલાકે ભવ્ય લોક ડાયરો યોજાશે, જેમાં રાકેશ બારોટ, આરતી પ્રજાપતિ તથા મમતા સોની અને જીગર ઠાકોર ઉપસ્થિત રહેશે. તો પાટોત્સવના બીજા દિવસે તારીખ 17-10-2024 ગુરુવારના રોજ દેશ સુધી યજ્ઞ પ્રારંભ, સ્થાપિત દેવોનું પૂજન, અગ્નિ સ્થાપન, ચંડીપાઠથી માતાજીનો અભિષેક, રાજોપચાર પૂજન, શ્રીફળ હોમ, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. નિમંત્રક શ્રી પંકજભાઈ અમૃતભાઈ રાવલ તથા સમસ્ત જયમાળી પરિવાર. શુભ સ્થળ શ્રી ખેતરવાડા મેલડી માતાજી મંદિર, રેલવે સ્ટેશન રોડ, જેબી પાછળ, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. જયમાળી પંકજભાઈ રાવલનો મોબાઈલ નંબર 9825154461. રાહુલભાઈ રાવલનો મોબાઈલ નંબર 9898829810. નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો રાકેશ બારોટ. આપ સૌ મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હું આવી રહ્યો છું પ્રાંતિજ ખેતરવાળી મેરડી માતાજીના મંદિરે ભવ્ય લોક ડાયરામાં. આવો આપણે સૌ સાથે મળી અને ખૂબ આનંદ કરીએ. તારીખ છે 16-10-2024 ની રાત્રે, સ્થળ ખેતરવાડી મેલડી માતાજી પ્રાંતિજ. નમસ્કાર, જય માતાજી. મિત્રો, હું મમતા સોની આવી રહી છું ખેતરવાડામાં મેલડી માતાજીના મંદિરે પ્રાંતિજમાં. તારીખ 16-10-2024 બુધવારના રોજ રાત્રે 10 વાગે. તો આપ સૌ લોકોને પણ જરૂર જરૂરથી પધારવા હાર્દિક અને જાહેર આમંત્રણ છે. આપ લોકો જરૂર જરૂરથી આવજો પ્રાંતિજ મેલડી માતાજીના ધામે. આપણે બધા સાથે મળીને મોજ કરીશું. જય માતાજી. માતાજી, મિત્રો, હું છું આપનો શિંગજીકર ઠાકોર ને હું આવી રહ્યો છું તારીખ 16-10-2024 ના બુધવારે રાત્રે 9:30 કલાકે ખેતરવાળા મેલડી માતાના મંદિરે. તો હું પણ આવવાનો છું